નમસ્કાર મિત્રો, કૃષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો વિષય છે સમસ્યાનું સમાધાન ઋષિ ચિંતનથી. સમસ્યા: પરમાત્માના વિધાનમાં અન્યાય કે પક્ષપાતની કોઈ શક્યતા નથી. સંસારને વિભૂતિઓનો બધાને અધિકાર છે. તો પછી કેટલાક લોકો ઉન્નતિના ઊંચા પગથિયા ચડી જાય છે, જ્યારે બીજી કેટલાક લોકો ખાઈમાં પડ્યા પડ્યા જીવનના દિવસો ગમે તેમ કરીને કેમ પૂરા કરે છે. યુગ ઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી સમાધાન આપતા જણાવે છે કે આ પ્રશ્નનો સાવ ટૂંકો ઉત્તર છે. પોતપોતાની પાત્રતા. સમુદ્ર મુક્ત રીતે લહેરાઈ રહ્યો છે, નદીઓ સ્વચ્છંદ રૂપે વહી રહી છે, ઝરણાઓનો ધોધ પણ કોઈનો નિષેધ નથી. એ બધા સંસારના દરેક પ્રાણીઓ માટે ખુલ્લા છે. લોકો એમાંથી પોતપોતાના લોટા કે ઘડા ભરી લાવે છે, જે જેટલું ઈચ્છે એટલું ભરી શકે છે. જરાશયો કોઈને એવું નથી કહેતા કે ફક્ત આટલું જ પાણી ભરી જાઓ. એમ છતાં બધા લોકોને સરખું પાણી મળતું નથી. જેમની પાસે જેવડું પાત્ર હશે એટલું જ પાણી એ ભરી લાવશે. એ જ રીતે જે માણસ પોતાની અંદર જેટલા પ્રમાણમાં ગુણ, યોગ્યતા અને શક્તિનો વિકાસ કરશે, તેટલી જ વિભૂતિઓ તે અધિકારી બની જશે. સંસારનું બધું સન્માન, બધા સાધનો, સમગ્ર વૈભવ, બધી વિભૂતિઓ, સિદ્ધિઓ, ઐશ્વર્ય, સમૃદ્ધિઓ બધાના માટે ખુલ્લા છે. જે ઈચ્છે તે પોતાના સાધના તથા પુરુષાર્થના બળે પોતાની પાત્રતા સાબિત કરીને મેળવી શકે છે. ઈશ્વરનો પ્રસાદ તથા પુરસ્કાર દરેક જણ પ્રાપ્ત કરી શકે છે. તેના ન્યાય વિધાનમાં કોઈની પ્રત્યે અન્યાય કે પક્ષપાત હોતો નથી.